નમસ્કાર મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇન્ડિયા એટ નાઇન સાથે હું શુહિનલ. ભાજપે હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી દીધી છે. બીજી યાદીમાં 21 બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. બે મુસ્લિમ ઉમેદવારોને પણ ટિકિટ આપવામાં આવી છે. બીજી યાદી સાથે ભાજપે હરિયાણાની 90માંથી 88 બેઠકો માટે ઉમેદવારો જાહેર કર્યા છે. પ્રથમ યાદીમાં 67 બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી હતી. હજુ બે બેઠકો ઉપર જાહેરાત થવાની બાકી છે. આ યાદીમાં સૌથી ચર્ચાસ્પદ બેઠક પર કેપ્ટન બૈરાગીને મેદાનમાં ઉતાર્યા છે, એટલે કે તેઓ વિનેશ ફોગાટને ટક્કર આપશે. તો ભાજપે ગણોર બેઠક પરથી વર્તમાન ધારાસભ્ય નિર્મલ રાણીના બદલે દેવેન્દ્ર કૌશિકને ઉમેદવાર બનાવ્યા છે. રાય બેઠક પરથી પ્રદેશ અધ્યક્ષ મોહનલાલ બડોલીના બદલે કૃષ્ણ ગહલાવતને ઉમેદવાર બનાવ્યા છે. આ ઉપરાંત પટોળેથી વર્તમાન ભાજપ ધારાસભ્ય સત્યપ્રકાશને પણ બાકાત કરી દેવાયા છે અને તેમના સ્થાને બિમલા ચૌધરીને ચૂંટણી મેદાનમાં ઉતારાયા છે. હરિયાણા વિધાનસભાની ચૂંટણી માટે તમામ પક્ષો સજ્જ છે. તેમના દ્વારા ટિકિટ વિતરણ કરવામાં આવી રહી છે અને જેમાં ટિકિટ વિતરણમાં તમામ પક્ષોમાં વાદ વિવાદ સર્જાયા છે. કોંગ્રેસે ઝુલાના બેઠક પરથી કુસ્તીબાજ વિનેશ ફોગાટને ટિકિટ આપતા જ પક્ષમાં વિવાદ ઉભો થયો છે. વિનેશને ટિકિટ આપવા આયોજિત કાર્યક્રમમાં કોંગ્રેસના ઘણા મોટા નેતાઓ અને ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. તેમજ ટિકિટ ફાળવણી અંગે એઆઈસીસીની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન પણ કર્યો છે. તો હાલમાં જ ફોગાટને બજરંગ પુનિયા કોંગ્રેસમાં સામેલ થયા હતા. હરિયાણાની 90 વિધાનસભા બેઠકની ચૂંટણીના પ્રથમ ચરણમાં 5 ઓક્ટોબરે મતદાન યોજાશે અને મતોની ગણતરી 8 ઓક્ટોબરે થશે. બખ્તાખેડા ગામમાં ફોગાટને સન્માન આપતો કાર્યક્રમ યોજાયો હતો. ફોગાટને ટિકિટ મળતા જ ઝુલાના બેઠકના દાવેદારો નારાજ થયા હતા. પરમિંદરસિંહ ધૂલ, ધર્મેન્દ્ર ધૂલ અને રોહિત દલાલ સહિત ઘણા નેતાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા ન હતા. હરિયાણા વિધાનસભામાં અટકળો હતી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધનથી ચૂંટણી લડશે, પરંતુ ઘણા એવા કારણો જવાબદાર રહ્યા છે. જેના કારણે રાહુલ ગાંધીની ઈચ્છા હોવા છતાં પણ ગઠબંધન ન થયું. જેમાં આમ આદમી પાર્ટી 20 બેઠકો પરથી ચૂંટણી લડવા માંગતી હતી, પરંતુ કોંગ્રેસે 5 બેઠકો પર જ હા કહી. બીજું કે બંને પક્ષ પોતાને મજબૂત દાવેદાર માને છે. કોંગ્રેસનું સંપૂર્ણ કેડર છે. સાથે જ કોંગ્રેસના ઉદીબાન ભૂપેન્દ્ર હુડ્ડાની નારાજગી હતી કે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નથી કરવું, જેના કારણે ગઠબંધન ના થયું. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન ન થવાનું સૌથી મોટું પરિબળ બેઠકોની પસંદગી હતી. કોંગ્રેસ કલારત, પીહોવા, જિંદગુહલા અને સોહના જેવી બેઠકો છોડવા તૈયાર ન હતી, જ્યારે આમ આદમી પાર્ટીના સૂત્રો મુજબ કોંગ્રેસ તેને નબળી બેઠકો આપી રહી હતી. છેલ્લા ઘણા સમયથી દિલ્હીના સીએમ જેલમાં છે. તેના કારણે ભાજપના ધારાસભ્યોએ કેજરીવાલ સરકારને બરખાસ્ત કરવાની માંગ કરી છે. આ સંબંધે જ દિલ્હીના ભાજપ ધારાસભ્યોએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરીને તેમને મેમોરેન્ડમ આપ્યું હતું. હવે રાષ્ટ્રપતિ સચિવાલયે આ અંગે સંજ્ઞાન લીધું છે. ભાજપના ધારાસભ્યોએ બંધારણીય સંકટનો હવાલો આપતા જ દિલ્હી સરકારને બરખાસ્ત કરવાની માંગ કરી છે. ચિઠ્ઠીમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાં હોવાનું પણ કારણ આપવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ કાર્યાલયે આ પત્ર આગળ કેન્દ્રીય ગૃહ મંત્રાલયને મોકલ્યો છે. સાથે જ કહ્યું કે અરવિંદ કેજરીવાલને દિલ્હીની જનતાનું જીવન મુશ્કેલ કરી દીધું છે, કારણ કે કોઈપણ સરકારી વિભાગ અસરકારક રીતે કામ નથી કરી રહ્યું. દિલ્હી જળબોર્ડ દીવામાં ડૂબી ગયું છે, રસ્તા ખરાબ છે, એક બાદ એક કૌભાંડો થઈ રહ્યા છે. જેલમાં હોવા છતાં સત્તામાં રહેવાની લાલચ એ રાષ્ટ્રીય રાજધાનીમાં ઘણી મુશ્કેલીઓ ઊભી કરી રહી છે.
રેસલર અને કોંગ્રેસ નેતા બજરંગ પુનિયાએ ભાજપ પર ગંભીર આક્ષેપ લગાવ્યો છે. દાવો કર્યો છે કે જંતર મંતર પર વિરોધ પ્રદર્શન ભાજપના ઇશારે થયું હોવાનો દાવો કર્યો છે. એક ન્યૂઝપેપરની સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપના નેતાઓએ જ તેમને ત્યાં વિરોધ કરવાની મંજૂરી આપી હતી. ભાજપના નેતાઓ જ તેમની પાર્ટી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા હતા. આ સાથે જ જંતર મંતર પરના વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસની કોઈ ભૂમિકા હોવાની વાત તેમણે નકારી કાઢી હતી. એટલું જ નહીં, ભાજપ પર કરેલા દાવાઓને સાબિત કરવા માટે સત્તાવાર રેકોર્ડ હોવાનું પણ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ રેસલર બજરંગ પુનિયા અને રેસલર વિનેશ ફોગાટ કોંગ્રેસમાં જોડાયા છે. વિનેશ ફોગાટ ઝુલાના સીટ પરથી ચૂંટણી લડી રહ્યા છે. પોલ ખોલી છે ભાજપના જ નેતાઓ આ કાવતરું ઘડતું હોવાનું તેમણે જણાવ્યું છે. વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસની કોઈ ભૂમિકા નહીં. તો ભાજપ પર બજરંગ પુનિયાએ ગંભીર આરોપ લગાવ્યા છે. જંતર મંતર પર વિરોધ પ્રદર્શન ભાજપના ઇશારે જ થયો હોવાનું તેમણે જણાવ્યું છે. તો દાવાઓને સાબિત કરવા માટે સત્તાવાર રેકોર્ડ્સ પણ ઉપલબ્ધ છે. જો રામકો લાય હે ભજનને પોતાનો અવાજ આપનારા પ્રસિદ્ધ ભજન ગાયક કનૈયા મિત્તલ અંગે રવિવારે અટકળો ચાલી રહી હતી કે તેઓ ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ જશે. આ દરમિયાન કનૈયા મિત્તલે પણ કહી દીધું હતું કે મારું મન કોંગ્રેસ સાથે જ જોડાયેલું છે. જોકે આજે ભાજપ નેતા મનોજ તિવારી સાથે મુલાકાત બાદ તેમના સૂર બદલાઈ ગયા છે. મિત્તલે ચાહકો અને ભાજપ કાર્યકર્તાઓની માફી માંગતા કહ્યું કે હું ખોટો હતો, કૃપા કરીને મને માફ કરી દો, હું સનાતન માટે કામ કરવા માંગુ છું. જય શ્રી રામ. પિછલે દો દિનો સે મુજે યે અહેસાસ હુઆ કે મેરે સભી સનાતની ભાઈ બહેન ઓર ખાસકર ભાજપા કા શીર્ષ નેતૃત્વ મુજે ઇતના પ્યાર કરતા હૈ ઓર ઇતની ચિંતા કરતા હૈ. દો દિનો સે મેં દેખ રહા હું કે આપ સબ પરેશાન હૈ. મેં ઉસકે લિયે ક્ષમા ચાહતા હું. ઓર જો મેરે મન કી બાત મેને કહી થી કે મેં કોંગ્રેસ જોઈન કરને વાલા હું, ઉસે વાપસ લેતા હું. ક્યોંકિ મેં નહીં ચાહતા કે કિસી ભી સનાતની કા ભરોસા ટૂટે. આજ મેં ટૂટુંગા તો પતા નહીં કિતને ઓર ટૂટેંગે. તો હમ સબ મિલકર રામ કે થે, રામ કે હૈ, રામ કે રહે. સુપ્રીમ કોર્ટની બેન્ચે કોલકાતાના એક ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કેસમાં દલીલો દરમિયાન વકીલને ઠપકો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટની બેન્ચે જોરથી બોલવા બદલ વકીલ કપિલ સિબ્બલને ઠપકો આપ્યો હતો, જેમાં ઠપકો આપતા કહ્યું કે શું તમે કોર્ટરૂમની બહાર ગેલેરીમાં છો? ત્યારે ચીફ જસ્ટિસ ચંદ્રચૂડે તેમને કડક શબ્દોમાં કહ્યું, હું છેલ્લા બે કલાકથી તમારા વર્તનને જોઈ રહ્યો છું, મોટેથી બોલશો નહીં, તમારો અવાજ નીચો કરો. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે આજે ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર 14C પ્રથમ સ્થાપના દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો અને સાયબર અપરાધને રોકવા માટે મુખ્ય પહેલ શરૂ કરી હતી. ત્યારે પોતાના સંબોધનમાં તેમણે લોકોને સાયબર છેતરપિંડી વિશે જાગૃત રહેવા અપીલ કરી હતી. અપીલ કરતા તેમણે કહ્યું કે સસ્પેક્ટ રજિસ્ટરી, સાયબર કમાન્ડો, સાયબર ફ્રોડ મિટિગેશન સેન્ટર અને કોઓર્ડિનેશન પ્લેટફોર્મ, આ ચાર મુખ્ય સાયબર પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, અમિત શાહે તેમ પણ કહ્યું કે વડાપ્રધાન મોદીએ દેશમાં સાયબર સુરક્ષા પ્રદાન કરવા માટે નક્કર માળખાકીય સુવિધાઓનું નિર્માણ અને કાયદાને મજબૂત કરવાની તેમજ અધિકારીઓને તાલીમ આપવાની વ્યવસ્થા સુનિશ્ચિત કરી છે. વધુમાં પણ તેમણે કહ્યું કે 14C સ્થાપના માત્ર સાયબર ફ્રોડને રોકવા માટે કરવામાં આવી છે, સાયબર ક્રાઇમને રોકવા માટે આ એક અસરકારક પહેલ છે. હવે 14C જનતામાં લોકપ્રિય બનાવવાની જરૂર છે. ટેકનોલોજી સે કઈ સારે ખતરે ભી આજ સૃજિત હોતે હુએ દિખાઈ પડે હૈ. ઇસીલિયે મેં માનતા હું કે સાયબર સુરક્ષા અબ કેવલ ડિજિટલ દુનિયા તક હી સીમિત નહીં હૈ, સાયબર સુરક્ષા રાષ્ટ્રીય સુરક્ષા કા એક અહમ પહેલું બન ગયા હૈ, જિસકે બગર હમારી રાષ્ટ્ર કી સુરક્ષા ભી કરના અસંભવ હૈ. ઇસલિયે I4C જૈસે પ્લેટફોર્મ્સ ઇસમે બહોત બડા યોગદાન.
ઉત્તર પ્રદેશના બહરાઇચમાં 35થી વધુ ગામોમાં વરુઓનો આતંક કાબુમાં આવશે તેમ લાગી રહ્યું છે. વન વિભાગે 5માં માનવભક્ષી વરુને પણ પકડ્યો છે. તેને વન વિભાગના રેસ્ક્યુ શેલ્ટરમાં લઈ જવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં કુલ 5 વરુ પકડાયા છે અને એક વરુ હજુ પણ વન વિભાગ પકડી શક્યું નથી. તેને પકડવાના પ્રયાસો ચાલુ છે. વરુના હુમલામાં અત્યાર સુધીમાં 9 બાળકો સહિત 10 લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે. વરુને વન વિભાગની ટીમે વહેલી સવારે બહરાઇચના હરબક્ષપુરવા ગામના જંગલમાંથી પકડ્યું હતું. જે બે વરુઓની શોધ કરવામાં આવી રહી હતી તેમાંથી આ એક હતું. બહરાઇચમાં આ માનવભક્ષી વરુઓને પકડવા માટે 5 ફોરેસ્ટ ડિવિઝન બહરાઇચ સહિત 25 ટીમો કાર્યરત છે. તેમજ સુરક્ષા માટે 200 પોલીસ અને પીએસસી જવાનો પણ તૈનાત છે. ઉત્તર પ્રદેશમાં વરુના હુમલાની ઘટનાઓ વચ્ચે મધ્યપ્રદેશના સિહોર જિલ્લામાં શિયાળના હુમલાનો મામલો સામે આવ્યો છે. જિલ્લાના રોઇનહાટી સગોનિયામાં રસ્તાના કિનારે બે ગ્રામજનો પર શિયાળે જીવલેણ હુમલો કર્યો હતો. સગોણિયા ગામમાં રસ્તા પરથી પસાર થતા બે ગ્રામજનો પર શિયાળે અચાનક હુમલો કર્યો હતો. બંને કોઈ રીતે જંગલી જાનવર સામે લડીને ભાગી ગયા હતા. હુમલામાં બંનેને સામાન્ય ઇજા પહોંચી હતી. પંચાયત બિલ્ડિંગમાં લાગેલા સીસીટીવી કેમેરામાં પણ શિયાળનો હુમલો કેદ થયો હતો. હવે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. મણિપુરમાં ફરી વધી રહેલી હિંસાને ધ્યાનમાં રાખી રાજધાની ઇમ્ફાલ સહિત 3 જિલ્લામાં કરફ્યુ લાદવામાં આવ્યો છે. ગત રાત્રે મહિલાઓએ ડ્રોન હુમલાના વિરોધમાં મશાલ રેલી કાઢી હતી. બીજી તરફ સોમવારે દેખાવકારોએ રાજભવન પર પથ્થરમારો કર્યો હતો. વણસી રહેલી કાયદો વ્યવસ્થાને હુમલાને ધ્યાનમાં રાખીને તંત્રએ આ નિર્ણય લીધો છે. ઇમ્ફાલ પૂર્વ, ઇમ્ફાલ પશ્ચિમ અને થોબલમાં કરફ્યુ લાદવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ જિલ્લામાં અનિશ્ચિત સમય સુધી કરફ્યુ લાદવામાં આવ્યો છે અને લોકોને પણ ઘરની અંદર જ રહેવાની સલાહ આપવામાં આવી છે. તો ઇમ્ફાલ પૂર્વ અને ઇમ્ફાલ પશ્ચિમી જિલ્લાઓમાં બીએનએસએસની કલમ 162 લાગુ કરી દેવાઈ છે. ડીએમના આદેશમાં કહેવામાં આવ્યું છે કે જિલ્લામાં વણસી રહેલ કાયદા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને 10 સપ્ટેમ્બરના રોજ સવારે 11 વાગ્યાથી કરફ્યુ લાદવામાં આવી રહ્યો છે. આગામી આદેશ સુધી આ કરફ્યુ લાગુ રહેશે. ઉત્તર પ્રદેશના કાનપુર બાદ હવે રાજસ્થાનમાં પણ ટ્રેન ઉઠાવવાનું કાવતરું સામે આવ્યું છે. અજમેરના સરથાણામાં માંગલિયાવાસ વિસ્તારમાંથી પસાર થતા ડીફીસીસી ટ્રેક પર રવિવારે મોડી રાત્રે અજાણ્યા લોકોએ લગભગ 70 કિલો વજનના સિમેન્ટના બે બ્લોક મૂકીને માલગાડી ટ્રેનને પાટા પરથી ઉતારવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે ટ્રેન સિમેન્ટના બ્લોક તોડીને આગળ પસાર થઈ હતી અને કોઈ મોટી દુર્ઘટના ન થઈ હતી. જોકે આ મામલે ડીફીએફસીસીના કર્મચારીએ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ દાખલ કરી છે. જમ્મુ કાશ્મીરમાં પૂંછના દિગવાર સેક્ટરમાં નિયંત્રણ રેખા પર તૈનાત સૈન્યના જવાનોએ 4-5 શંકાસ્પદ આતંકવાદીઓને પાકિસ્તાનના કબજા હેઠળના વિસ્તારમાંથી ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરતા જોયા હતા. આના ઉપર આતંકીઓએ જવાનો પર ગોળીબાર શરૂ કરી દીધો હતો. ગોળીબાર બાદ આતંકીઓ પાકિસ્તાની સેનાની ચોકીઓ તરફ ભાગી ગયા હતા. સતર્ક સૈનિકોએ પૂંછ જિલ્લામાં અંકુશ રેખા પર દિગવાર સેક્ટરમાં ઘૂસણખોરીના કવતરાને નિષ્ફળ બનાવ્યો હતો. આ દરમિયાન એક જવાન ઘાયલ થયો છે. જોકે આ વાતની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. મહારાષ્ટ્રના નાગપુરમાં એક ઝડપી ઓડી કારે અનેક વાહનોને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર બે લોકોને ઇજા થઈ હતી. આ કાર બીજેપીના પ્રદેશ અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુલેના પુત્ર સંકેત બાવનકુલેના નામે રજીસ્ટર છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના 9 સપ્ટેમ્બરે બની હતી. ઓડી કાર સૌથી પહેલા એક કાર સાથે અથડાઈ હતી, પછી બાઇકને ટક્કર મારી, તેમ છતાં કાર અટકી ન હતી અને આગળ વધીને માનકાપુરમાં બીજી કારને ટક્કર મારી હતી. કારમાં સવાર લોકોએ ઓડીનો પીછો કર્યો અને માનકાપુર પુલ પાસે તેને રોકી. ઓડીમાં 2 લોકો હતા. તેમની ઓળખ અર્જુન હાવડે
અને રોનિત ચિતમવાર તરીકે થઈ હતી. પોલીસે અર્જુન હાવરેની ધરપકડ કરી હતી, જોકે થોડા સમય બાદ તેને જામીન પણ મળી ગયા હતા. ઉત્તર પ્રદેશના અમરોહામાં થાર ગાડી દ્વારા ભીડને કચડી નાખવાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનામાં 1 ડઝનથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાં પુરુષ અને મહિલા બંનેનો સમાવેશ થાય છે. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં 3 યુવકોની હાલત નાજુક હોવાનું કહેવાય છે. હાલ 3ને વધુ સારવાર માટે આગળ રીફર કરવામાં આવ્યા છે. હાલ અમરોહા પોલીસે આ કેસમાં 4 આરોપીઓ વિરુદ્ધ કેસ નોંધ્યો છે. પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જોકે આરોપીઓ ફરાર છે, તેમની શોધખોળ માટે દરોડા પાડવામાં આવી રહ્યા છે. હાલ આ કેસના આરોપીઓ સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો સાથે જ પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર ઘટના 2 દિવસ પહેલા જ ગજરોલા હાઈવે ઉપર સ્થિત શાહબાઝપુરના દોર ગામમાં બની હતી. વાયરલ વિડીયોમાં થાર પર સવાર યુવક ભીડમાં વાહન ચલાવતો જોવા મળે છે. તે જ સમયે લોકો થારથી બચવા માટે દોડતા જોવા મળે છે, પરંતુ ત્યાં સુધીમાં થારે 100 લોકોને કચડી નાખ્યા હતા. જણાવવામાં આવી રહ્યું છે કે સોમવારે રાત્રે રાકેશ કોન્ટ્રાક્ટરનો પુત્ર થાર ગાડી લઈને મેળામાંથી પસાર થઈ રહ્યો હતો, જ્યાં સાયકલ તેની કાર સાથે અથડાઈ હતી. તે બાદ વિવાદ એટલો વધી ગયો કે થાર ચાલક ભીડને કચડીને ભાગી ગયો હતો. ઉત્તર પ્રદેશના કુશીનગરમાં 2 ડાન્સર પર સામૂહિક બળાત્કારનો મામલો સામે આવ્યો હતો. રામકોલા વિસ્તારના ગોબહી 4 રસ્તા પર 6 બદમાશોએ રવિવારે મધરાતે 2 ડાન્સરનું અપહરણ કર્યું હતું. આ પછી તેઓએ તેની સાથે ગેંગરેપ કર્યો. પોલીસે આ કેસમાં તમામ બદમાશોની ધરપકડ કરી લીધી છે. હાલ પોલીસ આરોપીની પૂછપરછમાં વ્યસ્ત છે. પીડિતના નિવેદનના આધારે પોલીસે ગેંગરેપ હત્યાનો પ્રયાસ અને અપહરણની કલમો હેઠળ કેસ નોંધ્યો છે. એસપી સંતોષકુમાર મિશ્રાએ સોમવારે જણાવ્યું હતું કે રવિવારે રાત્રે લગભગ 12 વાગ્યે હથિયારોથી સજ્જ 2 લક્ઝરી વાહનોમાં મુસાફરી કરી રહેલા 6 બદમાશો ગોબરી ચોક પર પહોંચ્યા. તેઓ ત્યાં ભાડે રહેતી 2 ડાન્સરને બળજબરીથી ખેંચીને કારમાં બેસાડી હતી. આ દરમિયાન બદમાશોએ ભય ફેલાવવા માટે ગોળીબાર કર્યો હતો. ઉત્તરાખંડમાં કેદારનાથ હાઈવે ઉપર સોનપ્રયાગ મુંકટિયા રુદ્રપ્રયાગ વચ્ચે ભૂસ્ખલન થયો છે. આ દુર્ઘટનામાં 5 શ્રદ્ધાળુઓના મૃત્યુ નિપજ્યા છે અને 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે સોનપ્રયાગ મોકલવામાં આવ્યા છે, જોકે અન્ય ઘણા શ્રદ્ધાળુઓ કાટમાં નીચે ફસાયા હોવાની આશંકા છે. હાલ સ્થાનિક વહીવટીતંત્ર NDRF અને SDRFની ટીમો રાહત અને બચાવ કાર્યમાં લાગેલી છે. ત્યારે આ ઘટનાને લઈને ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ એક્સ પર પોસ્ટ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું છે કે સોનપ્રયાગ મુંકટિયા રુદ્રપ્રયાગ વચ્ચે ભૂસ્ખલનના કારણે કેટલાક મુસાફરો દટાયા છે. હું પોતે સંબંધિત અધિકારીઓના સંપર્કમાં છું અને બચાવ કામગીરી ઉપર નજર રાખી રહ્યો છું. હું મુસાફરોની સુરક્ષા માટે બાબા કેદારને પ્રાર્થના કરું છું. મારી સંવેદના શોકગ્રસ્ત પરિવાર સાથે છે. બચાવ કાર્ય હજુ પણ ચાલુ છે અને સરકાર દ્વારા શક્ય તમામ મદદ પૂરી પાડવામાં આવી રહી છે. તો આ સાથે જ રુદ્રપ્રયાગના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્યામસિંહ રાણાએ શું જણાવ્યું તે સાંભળો. સોનપ્રયાગ કી નજદીક રાષ્ટ્રીય રાજમાર્ગ પર ભૂસ્ખલન હોને કે કારણ વહાં સે ગુજર રહે યાત્રી ભૂસ્ખલન કી ચપેટ મેં આ ગયે. ત્વરિત રેસ્ક્યુ ટીમો દ્વારા 5 મૃતકો ઓર 3 ઘાયલો કો નિકાલા ગયા, જિન્હે કી આવશ્યક કાર્યવાહી હેતુ જિલ્લા ચિકિત્સાલય ભેજ દિયા ગયા. શ્રી કેદારનાથ પેદલ માર્ગ પર યાત્રીઓ સે અપીલ કી જાતી હૈ કે વહ મોસમ ખરાબ હોને પર 6 બજે કે બાદ અપની સુરક્ષા કો દેખતે હુએ આગે કી યાત્રા કરે. માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટીના 72 વર્ષીય મહાસચિવ સીતારામ યેચુરીની તબિયત નાજુક હોવાના અહેવાલ મળી રહ્યા છે. હાલ તેમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, જેના કારણે તેમના ICU માં દાખલ કરવા પડ્યા છે. જોકે ડોક્ટરોની ટીમ તેમના સ્વાસ્થ્ય ઉપર નજર રાખી રહી છે, પરંતુ હાલ તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જોકે થોડા દિવસ પહેલા જ તેમને છાતીમાં ઇન્ફેક્શન થયું હતું, જેના કારણે તેમને દિલ્હીની એઇમ્સ હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. મહત્વનું છે કે સીતારામ યેચુરી વર્ષ 1975 માં કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા માર્ક્સવાદીના સભ્ય બન્યા.
તેમણે 1984 માં સીપીઆઈ ને સેન્ટ્રલ કમિટીમાં સામેલ કરવામાં આવ્યા હતા. આ પછી તેઓ 2015 માં પાર્ટીના મહાસચિવ બન્યા. તેઓ 2005 માં પશ્ચિમ બંગાળમાંથી રાજ્યસભા માટે ચૂંટાયા હતા. તેમણે ડાબેરી રાજકારણનો એક અગ્રણી ચહેરો માનવામાં આવે છે. આજે હવામાન વિભાગે મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ સહિત દેશના 21 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. મધ્યપ્રદેશમાં હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. તો રાજસ્થાનમાં પણ આગામી 3 દિવસ ભારે વરસાદનું એલર્ટ છે. 11 સપ્ટેમ્બરના રોજ હવામાન વિભાગે રાજસ્થાન, ઉત્તરાખંડ, ઉત્તરપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, બિહાર, ઓડિશા, આસામ, કર્ણાટક સહિત 22 રાજ્યોમાં વરસાદનું એલર્ટ જારી કર્યું છે. દિલ્હીની એક કોર્ટે આતંકી ફંડિંગ મામલે સાંસદ એન્જિનિયર રાજવીરને વચગાળાના જામીન મંજૂર કર્યા છે. પટિયાલા હાઉસ કોર્ટે 2 ઓક્ટોબર 2024 સુધી વચગાળાના જામીન આપ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીના પ્રચાર માટે વચગાળાના જામીન મળ્યા છે. તેમણે 3 મહિના પહેલા જ વચગાળાના જામીન માંગ્યા હતા. નિયમિત જામીન અરજી ઉપર આદેશ પેન્ડિંગ છે. રાજવીરને અગાઉ 5 જુલાઈએ કોર્ટે લોકસભા ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ શપથ ગ્રહણ કરવા કસ્ટડી પેરોલ આપ્યા હતા. રાજવીર 2019 થી જેલમાં છે. 2017માં આતંક ફંડિંગ મામલે એનઆઈએ દ્વારા ધરપકડ કરાઈ હતી. રાજવીર દિલ્હીની તિહાર જેલમાં બંધ છે. તેમનું નામ કાશ્મીરી વ્યવસાયી જહર વટાલીની તપાસ દરમિયાન સામે આવ્યું હતું, જેમાં એનઆઈએ ખીણમાં આતંકવાદી જૂથો અને અલગતાવાદીઓને કથિત રીતે ફંડિંગ આપવાના આરોપમાં તેમની ધરપકડ કરી હતી. इसमें देखने वाली क्या बात है. हमें तो मालूम था कि कहीं ना कहीं ये होगा. मुझे तो अफसोस बारामुल्ला पार्लिमानी हलके के लोगों के लिए है, क्योंकि ये बेल उन्हें उनकी खिदमत के लिए नहीं मिला है. ये बेल उन्हें पार्लियामेंट अटेंड करने के लिए नहीं मिला है. ये बेल एक मेंबर पार्लियामेंट की हैसियत से काम करने के लिए नहीं मिला है. ये बेल मिला है सिर्फ और सिर्फ यहाँ वोट हासिल करने के लिए, और उसके बाद इनको वापस तिहाड़ चला लेना पड़ेगा और नॉर्थ कश्मीर के लोग दोबारा एक नुमाइंदे के बिना होंगे. अब वोटर इसको किस तरह से लेगा और इस फैसले का उन पे क्या असर होगा हम देखेंगे. अभी રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ હજુ શાંત પડ્યું નથી અને ત્યારે યુક્રેને રશિયા ઉપર ડ્રોન હુમલો કર્યો છે. યુક્રેન દ્વારા છોડવામાં આવેલા 140 થી વધુ ડ્રોને મોસ્કો સહિત અનેક વિસ્તારોને નિશાન બનાવ્યા છે. મોસ્કોના ગવર્નર આન્દ્રે વોરોબ્યોવે જણાવ્યું હતું કે ડ્રોને મોસ્કો નજીક રોમેન્સ્કોય શહેરમાં 2 બહુમાળી રહેણાંક ઇમારતોને નિશાન બનાવી હતી, જેના કારણે આગ લાગી હતી. આ હુમલામાં એક મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું અને 3 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ક્ષતિગ્રસ્ત ઇમારતોની નજીકની 5 રહેણાંક ઇમારતો ખાલી કરવામાં આવી હતી. આ હુમલાના કારણે મોસ્કો નજીકના 3 એરપોર્ટને પણ બંધ કરવા પડ્યા છે. તો મોસ્કોમાં ડ્રોન હુમલાનો કાટમાર શહેરની સીમમાં એક ખાનગી મકાન પર પડ્યો હતો, પરંતુ તેમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ગાઝામાં ઇઝરાયેલના હવાઈ હુમલામાં 40 લોકોના મોત થયા છે. લગભગ 65 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગાઝાને સિવિલ ડિફેન્સ એજન્સી દ્વારા માહિતી અપાઈ હતી. આજે ઇઝરાયેલે પેલેસ્ટીન પ્રદેશના દક્ષિણમાં માનવતાવાદી ઝોન પર હુમલો કર્યો હતો. ઇઝરાયેલી સેનાનું કહેવું છે કે તેમણે આ વિસ્તારમાં હમાસના કમાન્ડ સેન્ટરને નિશાન બનાવ્યું છે. ઇઝરાયેલી સેનાએ આ હુમલો ગાઝાના ખાસ ખાન યુનિયન શહેરના અલ મવાસી વિસ્તારમાં કર્યો હતો. આ એવો વિસ્તાર છે કે જેને ઇઝરાયેલી સેનાએ જ્યારે યુદ્ધ શરૂ થયું ત્યારે સેફ ઝોન જાહેર કર્યો હતો. હજારો પેલેસ્ટાઇનીઓએ અહીં આશ્રય લીધો છે. ઇન્ડિયા એટ 9 માં આટલું જ. મંતવ્ય ન્યૂઝ પર આગળ નિહાળો મારો અવાજ. નમસ્કાર.